નાઓમાં એક માણસ હતો જેને લાગતું હતું કે દુનિયામાં કોઈ શક્તિ નથી. એ હંમેશા કહેતો, મને કોઈ દેવદેવીનો ડર નથી. એક દિવસ તે મેલડીમાં ના દરબારમાં ગયો. મજાક કરવા લોકો ભક્તિમાં ડૂબેલા હતા, પણ એ હસતો હતો. અચાનક તેના હાથમાંથી વસ્તુ નીચે પડી ગઈ અને દીવો જોરથી ઝબૂક્યો. તે માણસ ગભરાઈ ગયો. હુકમનો એકો છે માં મેલડી, એમની મરજી વગર પાન પણ ન ખસે. તે દિવસ પછી એ માણસ સંપૂર્ણ બદલાઈ ગયો અને મેલડી માનો સૌથી મોટો ભક્ત બની ગયો. જેલમાં મેલડીમાં પર વિશ્વાસ રાખો.